હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતથી કંટોલાનું શાક બનાવવાની રેસીપી। બધા જ પેટ ભરીને ખાશે અને મન ભરીને તમારા વખાણ કરશે। અને વળી જે કંટોલાનું શાક નથી ખાવું કહેવાવાળા કંટોલાનું શાક જ બનાવો એવું કહેતા થઈ જશે। એટલું સ્વાદિષ્ટ અને બિલકુલ કડસું ના લાગે એવી રીતે આપણે આ શાક બનાવવાના છે। તો વિડીયોને એન્ડ સુધી તમે જરૂરથી જોજો। અને જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં એક બેલ આઇકન આવશે એને જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ કંટોલાને સારા પાણીએ ધોઈ આ રીતે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધા છે। કંટોલા એકદમ સરસ ફ્રેશ છે એટલે એના બી પણ એકદમ કૂણા છે। જો કૂણા ના હોય તો તમારે એના બી કાઢી લેવા। હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। જીરું કકડી ગયું છે। હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને રફ ચોપ કરી છે, એને આપણે ઉમેરી મિક્સ કરશું। અહીંયા આપણે ડુંગળીને બહુ સાતળવાની જરૂર નથી, કારણ કે આપણે જે મેથડથી શાક કરવાના છે એ રીતે ડુંગળીનો ટેસ્ટ બિલકુલ પણ આવશે નહીં શાકમાં અને તમને ખબર પણ નહીં પડશે કે આપણે ડુંગળી એમાં એડ કરી છે। હવે આપણે જે કંટોલા સુધાર્યા હતા એ કંટોલાને આપણે ઉમેરી દેવાના છે ડુંગળી સાથે અને ડુંગળી કંટોલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આ શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હશે, હું ગેરંટી આપું। તમે એકવાર બનાવશો તો બીજી બધી જ રીત ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બને છે। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી ફરીથી એકવાર મિક્સ કરી લઈશું। એકદમ પ્રોપર મિક્સ કરવાનું છે। આપણે આના સિવાય બીજા કોઈ પણ મસાલા અત્યારે એડ નથી કરવાના, પછી એડ કરીશું। હવે આપણે કવર કરી 4 થી 5 મિનિટ સુધી કંટોલાને આ રીતે સ્ટીમમાં કૂક કરી લઈશું। તો 4 થી 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ કંટોલા આપણા ચડી ગયા છે। તો હવે આપણે બીજા બધા જ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું। તો પહેલાં આપણે ટામેટાં ઉમેરવાના છે। તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટામેટુંને રફલી ચોપ કરીને ઉમેર્યું છે, સાથે 1/4 ટીસ્પૂન હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું અને 1 ટેબલસ્પૂન જેટલો બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરવાનો છે અને સાથે 1 થી 1.5 ચમચી જેટલી આપણે સિંગના દાણાનો ભૂકો ઉમેરીશું અને બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે। તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમને આ રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો। હવે જો તમારે આ શાકને કોરું બનાવવું હોય રસા વગરનું તો તમે આ રીતે જ એને 2 મિનિટ સુધી કૂક કરી શકો છો, પણ આજે હું ગ્રેવીવાળું શાક બનાવું છું એટલે હું થોડું પાણી ઉમેરીશ। એકી સાથે પાણી નથી ઉમેરવાનું। તો પહેલાં મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે, ફરીથી આપણે બરોબર મિક્સ કરી દઈશું। ત્યારબાદ ફરીથી આપણે થોડું પાણી ઉમેરીશું। તો અગેન અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને વ્યવસ્થિત મિક્સ કરી દઈશું। આમ પાણી ઉમેરવાથી પાણીનું પ્રમાણ વધતું નથી અને શાક એકદમ ટેસ્ટી બને છે। તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બોઇલ આવી ગયો છે। હવે આપણે આ સ્ટેજ ઉપર લસણની ચટણી ઉમેરીશું। તો લસણની ચટણી કઈ રીતે બનાવાય એની રેસીપી મેં ઓલરેડી શેર કરી છે, લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો। ચટણીને શાકમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે। એકવાર આ શાક બનાવશો ને તો કંટોલાનું શાક બનાવવાની રીત બીજી બધી ભૂલીને આ જ રીતે બનાવશો એ મારી ગેરંટી છે। મને થોડું પાણી ઓછું લાગ્યું તો ફરીથી મેં થોડું પાણી એડ કર્યું છે। હવે આપણે કવર કરીને વધુ 2 મિનિટ આ રીતે કૂક કરી લઈશું। તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો ઉપર ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ ગયું છે। બેસન અને માંડવીનો ભૂકો એટલે કે શીંગનો ભૂકો એડ કરવાથી આ શાકના સ્વાદમાં 4 ચાંદ લાગી ગયા છે। તમે ક્યારે પણ ન ખાધું હશે એટલું ટેસ્ટી આ શાક બનશે। ઉપરથી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરી લઈશું। તો તમને આ શાક કેવું લાગ્યું એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો। જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો ફરી મળીશું।